હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11 છે માપન. તેમનું સ્વાધ્યાય 1.1નો ક્વેશ્ચન નંબર 1 અને આ લેક્ચર નંબર 2 છે, એટલે કે આ ચેપ્ટરનો આ લેક્ચર નંબર 2 છે. લેક્ચર નંબર 1માં આપણે થિયરી જોઈ હતી, તમામ સૂત્ર જોયા હતા. તે સૂત્ર પાકા કરવા ખૂબ જ અગત્યના છે આ ચેપ્ટર માટે. તો ચાલો ચાલુ કરીએ આપણે સ્વાધ્યાય 11.1નો ક્વેશ્ચન નંબર 1. પ્રશ્ન નંબર 1. અહીં આકૃતિમાં એક ચોરસ અને એક લંબચોરસ ખેતર તેમના માપ સાથે આપેલા છે. અહીંયા આપણે આકૃતિ જોશું તો આ એક ચોરસ ખેતર છે, જ્યારે આ એક લંબચોરસ ખેતર છે અને એક માપ આપેલા છે. આમાં આ બાજુનું માપ 60 મીટર છે, જ્યારે આમાં આ બાજુનું માપ 80 મીટર છે. આ બંને ખેતરોની પરિમિતિ સમાન છે. હવે એમ કીધું છે કે આ ખેતર અને આ ખેતર એ બંને ખેતરની પરિમિતિ સમાન છે, તો કયા ખેતરનું ક્ષેત્રફળ વધારે થશે તે શોધવાનું છે. તો જોજો, પહેલાં તો આપણે જોઈએ કે પરિમિતિ સમાન છે. પરિમિતિ એટલે શું થાય? તો કે આ બોર્ડર ખાલી માપો તો એને પરિમિતિ કહેવાય, અને આની આ બોર્ડર એટલે આ પરિમિતિ કહેવાય. આની અને આની બેની પરિમિતિ બોર્ડર તમે માપો, અહીંયાથી એટલું માપો, જેટલા સેન્ટીમીટર હોય એનાથી એટલું, આ આટલું અને આટલું, જેટલા સેન્ટીમીટર થાય એટલું જ આ બાજુનું થાય, એટલે કે બંનેની પરિમિતિ સમાન છે. તો કોનું ક્ષેત્રફળ વધારે થાય એ કીધું છે. તો જોજો, ચોરસ છે એમાં આ બાજુનું માપ 60 મીટર આપેલું છે, લંબચોરસમાં આ બાજુનું માપ 80 મીટર આપેલું છે. ચોરસ કોને કહેવાય? કે ચારે ચાર બાજુ સમાન હોય તેને ચોરસ કહેવાય. એટલે કે આ 60 છે તો આઈ 60 થશે, આઈ 60 થશે અને આઈ 60 થશે. એટલે ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળ આપણે આજુબાજુના માપ છે એટલે મળી જશે. લંબચોરસમાં કેવું થશે કે આ બાજુ છે એના જેવડી જ આ બાજુ હોય, તો આ બાજુનું માપે 80 હશે, જ્યારે આનું અને આનું માપ બંનેનું અલગ હોય, તો એ અલગ માપ આપેલું નથી. તો એનો એક ક્લુ આપણને રકમમાં આપ્યો છે કે બંને ખેતરની પરિમિતિ સમાન છે, એટલે આની બોર્ડર જેટલી થશે અને આની બોર્ડર કેટલી થશે એ બંને સમાન છે. એના ઉપરથી આપણે આ બે બાજુનું માપ શોધી લેશું. ત્યારબાદ આ લંબચોરસનું ક્ષેત્રફળ શોધી લેશું અને બંનેના ક્ષેત્રફળ સરખાવી લેશું. તો સૌથી પહેલાં આપણે ચોરસની વાત કરીએ તો ચોરસની પરિમિતિ જોઈએ. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? તો હું એ કરીને ચોરસ કરીશ, ચોરસનું આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ શોધશું, અને બી કરીને લંબચોરસનું શોધશું. અહીંયા લખી નાખું કે ચોરસ ખેતર માટે હવે શું કરશું? તો કે ચોરસ ખેતરની લંબાઈ કેટલી દીધી છે? 60. તો લંબાઈ બરાબર 60 મીટર. હવે ચોરસની પરિમિતિનું સૂત્ર શું હતું? તો કે 4 ગુણ્યા લંબાઈ અથવા તો 4 ગુણ્યા બાજુ, તમે કોઈ પણ લખી શકો. ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ બરાબર 4 ગુણ્યા લંબાઈ કેટલી છે? 60, એટલે કે ગુણ્યા 60. હવે જોજો, 6 4 શું થશે? 24, એટલે કે 24, અને પાછળ આ 0 છે તે 0, અને અહીંયા આપણે 240 મળ્યું તો અહીંયા પૂરું નથી થઈ જતું, કારણ કે આ ચેપ્ટરમાં કોઈ અગત્યની વસ્તુ હોય તો એ છે એકમ. આ માપ શેમાં આપેલા છે? મીટરમાં. આ માપ શેમાં છે? મીટરમાં. તો અહીંયા મીટર લખ્યું છે, જ્યારે અહીંયા આપણે પાછળ મીટર લખશું. તો અહીંયા મેં લખ્યું મીટર. હવે આપણે જોશું ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? લંબાઈ ગુણ્યા લંબાઈ. મેં તમને કીધું તો ક્ષેત્રફળ એટલે આડું ગુણ્યા ઊભું, બરોબર? લંબચોરસ હોય તો આડું ગુણ્યા ઊભું. તો આમાં લંબાઈ ને પહોળાઈ બધી સેમ હોય એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ લખ્યું, જ્યારે આમાં આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ લખશું. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર, લંબાઈ કેટલી છે? 60 મીટર, એટલે 60 ગુણ્યા 60, 6 6 36, અને આ 0 ને આ 0 એટલે 2 0 પાછળ મૂકી દેવાના, 36 00. હવે એક વસ્તુ યાદ રાખજો, જ્યારે તમને ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય ત્યારે ક્ષેત્રફળમાં એકમમાં ખાલી મીટર નથી લખવાનું. ક્ષેત્રફળનો કોઈ એકમ હોય તો જો મીટર હોય તો આવી રીતના મીટરનો વર્ગ લખી નાખવાનો, સેન્ટીમીટર હોય તો સેમી સ્ક્વેર લખવાનું, ફૂટ હોય તો ફૂટ વર્ગ, ઉપર વર્ગ લખી નાખવાનું જ્યારે ક્ષેત્રફળ શોધતા હોય ત્યારે. જ્યારે ક્ષેત્રફળ હોય, પરિમિતિમાં કોઈએ વર્ગ લખવા નથી, આ પરિમિતિ છે. જ્યારે ક્ષેત્રફળ શોધતા હોય ત્યારે જ આપણે એકમ ઉપર વર્ગ લખવાનો, એટલે અહીંયા લખશું મીટર વર્ગ. તો આ મળી ગયું આપણને ચોરસનું ક્ષેત્રફળ. હવે બી કરીને લખશું લંબચોરસ ખેતર માટે. હવે જોજો, ખેતરની આપણને લંબાઈ આપી છે ને પહોળાઈ આપેલી નથી, પણ
આપણને એમ પરિમિતિ આની ખબર પડી ગઈ કેટલી છે. એમ કીધું છે કે ચોરસની લંબચોરસની બંનેની પરિમિતિ કેવી છે? સમાન છે. તો ચોરસની પરિમિતિ કેટલી મળી? 240 મીટર. તો લંબચોરસની પરિમિતિ કેટલી થશે? 240 મીટર. તો એ પરિમિતિનું સૂત્ર મૂકશું તો આપણને આ લંબાઈ છે તો પહોળાઈ એ ભેગી સાથે સાથે મળી જશે. તો લંબચોરસની પરિમિતિ એટલે શું થાય? તો લખીએ લંબચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? તો પહેલા તો આપણે સૂત્ર જોઈને એ પહેલા હું લખું કે લંબચોરસની પરિમિતિ બરાબર ચોરસની પરિમિતિ બરાબર. હવે જોજો એવું શું કામ લખ્યું? તો કે રકમમાં લખ્યું છે કે આ બંને ખેતરોની પરિમિતિ સમાન છે, એટલે કે ચોરસની જેટલી પરિમિતિ આવી એટલી જ લંબચોરસની છે. બંને 240 મીટર આવી બરાબર 240 મીટર. હવે જોજો તો કે હવે સૂત્ર લખું લંબચોરસની પરિમિતિ બરાબર. હવે સૂત્ર શું થશે? તો કે 2 ગુણ્યા લંબાઈ વધતા પહોળાઈ. 2 કાઉન્સમાં લંબાઈ વધતા પહોળાઈ અથવા તો 2 કાઉન્સમાં L વધતા B આમ પણ કહી શકીએ. બરાબરની નીચે બરાબર. હવે લંબચોરસની પરિમિતિ કેટલી છે? 240 મીટર. એટલે અહીંયા હું લખીશ 240 બરાબર. વ્યવસ્થિત લખી લઈએ 240 બરાબર 2 ગુણ્યા હવે લંબાઈ વધતા પહોળાઈ છે. પહોળાઈની જગ્યાએ હું 2 લખી નાખું. લંબાઈ આપણને આપેલી છે તો લંબચોરસની લંબાઈ અહીંયા આપણે જોશું તો કેટલી છે? 80 મીટર. અહીંયા કાઉન્સમાં આપણે લખતા ભૂલી ગયા છીએ એટલે લખું કે લંબાઈ બરાબર 80 મીટર. આ વસ્તુ ખરેખર તમારે અહીંયા નીચે લખવાની છે એટલે ત્યાં જગ્યા નથી એટલે મેં કાઉન્સમાં લખી નાખી. ચાલો ને સુધારી જ લઉં. ચાલો સુધારી લીધું. જુઓ કેવું સ્માર્ટ વર્ક કરીને. તો અહીંયા લંબાઈ 80 મીટર. હવે સૂત્ર લખ્યું. લંબાઈ અહીંયા જ્યાં છે ત્યાં આપણે લખીએ 80. પહોળાઈ આપણને ખબર નથી તો ત્યાં હું લખીશ B. તો આ સૂત્ર આપણે આગળ વધારતા જાય તો 2 અહીંયા ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં જશે. એટલે 240 ભાગ્યા 2 બરાબર 80 વધતા B વધશે. 80 વધતા B 240 ના અડધા 120 એટલે 120. હવે આ 80 પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ થશે એટલે માઇનસ 80 બરાબર B. 120 માંથી 80 બાદ કરો તો 40 વધે. તો B બરાબર શું વધશે? 40. અને 40 શું છે? મીટર છે. એકમ લખવાનો. હવે અહીંયા હું B ની જગ્યાએ પહોળાઈ લખી નાખું. પહોળાઈ બરાબર 40 મીટર. હવે લંબચોરસનું ક્ષેત્રફળ મળી જાય? તો કે હા. સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ આપણને ખબર છે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર. લંબાઈ કેટલી આપી છે? 80 મીટર. 80 ગુણ્યા પહોળાઈ કેટલી છે? 40 મીટર ગુણ્યા 40. 80 ગુણ્યા 40 કરો તો 8 4 32. આ 0 આ 0 એટલે કે એ 2 0 32 0 0 મીટર વર્ગ. તો આ મળી ગયું આપણને લંબચોરસનું ક્ષેત્રફળ. રકમમાં શું કીધું છે કે કયા ખેતરનું ક્ષેત્રફળ વધારે હશે? તો ચોરસનું ક્ષેત્રફળ 3600 મીટર વર્ગ હતું. લંબચોરસનું ક્ષેત્રફળ 3200 મીટર વર્ગ મળ્યું. તો 3200 મોટા કે 3600 મોટા? તો કે મોટા 3600. એટલે કે ચોરસ ખેતરનું ક્ષેત્રફળ વધારે થાય. એટલે લખશું આપણે કે તેથી ચોરસ ખેતરનું ક્ષેત્રફળ કેટલું હતું? તો કે 3600 મીટર વર્ગ અને લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ 3200 મીટર વર્ગ હોવાથી ચોરસ ખેતરનું ક્ષેત્રફળ વધારે છે. તો અહીંયા થઈ જાય હવે આપણો આ દાખલો પૂરો. આશા રાખું છું કે આ દાખલો તમને વ્યવસ્થિત રીતના સમજાઈ ગયો હશે. જો મિત્રો દાખલો સમજાનો છે તો સરસ રીતના લાઈક કરી દો તથા તમને સમજાનું છે કે નહીં મને ખબર કેવી રીતના પડે તો એના માટે તમારે સરસ મજાની કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો તથા આ વિડીયોને તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.